हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं काठियावाड़नी एकदम जूनी वानगी एटले के लढणियुं अने स्वाद में आ लढणियुं एटलुं सरस है कि तमे एने एक वखत चाखशो तो वारे वारे बनावशो। तो चलो एकदम सरल रीत अने ओછી वस्तुमांथी बनतुं आ लढणियानी रेसिपी शुरू करीए। अने रेसिपी पसंद आवे तो विडियोने लाइक अने चेनलने सब्सक्राइब करवानुं न भूलता। तो लढणियुं बनाववा माटे सौप्रथम अहीं खारनी दस्तानो ज उपयोग करो, जेमां आपणे 1/4 कप जेटલું सूकું લસણ છે લેવાનું છે અને ત્યારબાદ એક મોટો ટુકડો આદુનો છે એને આવી રીતે સુધારીને આમાં એડ કરી દેવાનો। હવે આ બંને વસ્તુને એકદમ સરસ રીતે ખાંડી લેશું। લઢણિયું હંમેશા આવી રીતે ખાંડની દસ્તામાં જ બનતું હોય છે। લઢણિયું છે એ આમ તો ખરલમાં બનતું હોય છે। જો તમારી પાસે ખરલ હોય તો તમે એમાં પણ લઢણિયું બનાવી શકો છો। મારી પાસે આજે ખરલ નથી એટલે મેં અત્યારે ખાંડની દસ્તામાં બનાવ્યું છે। તો તમે જોઈ શકો છો એમ કે લસણ અને આદુ સરસ રીતે ખંડાઈ ગયા છે। હવે આપણે નાખવાની છે કોથમીર। તો મેં અહીં અડધો કપ કોથમીર છે એને ધોઈ અને કોરી કરી લીધી છે અને ત્યારબાદ એને સમારી લીધી છે। હવે આપણે કોથમીર છે એને પણ આવી રીતે ખાંડી લેશું। આ લઢણિયું છે એને મિક્સર જારમાં પીસીને ક્યારેય ન બનાવવું અને જે રીતે હું એક પછી એક વસ્તુ ઉમેરી છું એમ જ ઉમેરીને બનાવવાનું છે। એકસાથે બધી વસ્તુ ખાંડવાની નથી। તો લસણ આદુ ખંડાઈ જાય ત્યારબાદ કોથમીર ઉમેરી અને એને પણ આવી રીતે ખાંડી લેવાની છે। તો કોથમીર ખંડાઈને તૈયાર થઈ ગઈ છે। હવે આપણે આમાં નાખવાનું છે ટમેટું। તો અહીં ટમેટું નાખો ત્યારે તમારે ખાસ વસ્તુ એ યાદ રાખવાની છે કે ટમેટાનો જે ભાગ હોય છે અંદરનો બીવાળો એ કાઢી નાખવાનો, કારણ કે બીવાળો જે ભાગ છે એ જ્યારે તમે ખાંડતા હશો ત્યારે સરસ રીતે ખંડાશે પણ નહીં। એટલા માટે બીવાળો બધો ભાગ કાઢી અને જે બાકીનું ટમેટું વધે એને આવી રીતે સુધારી લેશું। અને આમ પણ બીવાળો ભાગમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, જે તમારું લઢણિયું છે એને લાંબા સમય સુધી સારું રહેવા દેતું નથી। તો આ વસ્તુ ખાસ યાદ રાખવી જ્યારે પણ લઢણિયું બનાવો ત્યારે। હવે ટમેટું સુધારીને તૈયાર થઈ ગયું છે, પણ એકસાથે એને નથી ઉમેરવાનું, ધીમે ધીમે ઉમેરતા જવાનું અને ખાંડતા જવાનું। તો અહીં આપણે ખાંડની દસ્તામાં એકસાથે ટમેટું ન ઉમેરતા આવી રીતે થોડું ઉમેરી અને ખાંડી લેવાનું। એક વખતે ખંડાઈ જાય ત્યારબાદ બીજી વખત ટમેટાં ઉમેરવાના। આવી રીતે કરવાથી ટમેટાં સરસ રીતે ખંડાઈ જશે। તો આ વસ્તુ છે એ લઢણિયું બનાવવામાં ખાસ યાદ રાખવાની। તો હવે ટમેટાં પણ સારી રીતે ખંડાઈને તૈયાર થઈ ગયા છે। હવે લઢણિયું છે હંમેશા લાલ કલરનું હોય છે, તો અહીં આપણે લીલા મરચાંનો ઉપયોગ નથી કરતા અને લાલ મરચાંનો પણ ઉપયોગ નથી કરતા, પણ જે આપણે રેગ્યુલર ઘરમાં ચટણી વાપરીએ છીએ એટલે કે લાલ મરચું પાવડર એનો ઉપયોગ કરવાનો છે। તો અહીં મેં 2 ચમચી જેટલું કાશ્મીરી મરચું અને 1 ચમચી જેટલું તીખું મરચું એવી રીતે વાપર્યું છે, એટલે કે ટોટલ 3 ચમચી। જો તમારે વધારે તીખું જોતું હોય તો તમે બધું જ તીખું મરચું વાપરી શકો। અને ત્યારબાદ મીઠું સ્વાદ પ્રમાણે મેં અહીં લગભગ 1 મોટી ચમચી જેટલું મીઠું નાખ્યું છે। અને હવે આ બધી વસ્તુને ખાંડીને તૈયાર કરી લેશું। તો લઢણિયામાં લાલ મરચું પાવડરનો જ ઉપયોગ થાય છે। જે શાકભાજીમાં લાલ મરચું અને લીલું મરચું આવે છે એનો ઉપયોગ ન કરો। તો એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટમાંથી બનતું આપણું આ લઢણિયું તૈયાર થઈ ગયું છે। પણ હજી આ લઢણિયાને તમે વધારે સમય સુધી સ્ટોર કરી શકો એની માટે હજી આપણે એક પ્રોસેસ કરવાની બાકી છે। તો આપણું આ લઢણિયું તૈયાર છે। હવે આપણે એને એક પેનમાં કાઢી લેશું અને હવે આ લઢણિયાને આપણે ગરમ કરવાનું છે। તો ગેસ પર મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે લઢણિયાને 5 મિનિટ માટે ગરમ કરી લેશું, જેનાથી જે ટમેટામાં રહેલું પાણી છે બળી જશે। આમ કરવાથી જે લઢણિયાની સેલ્ફ લાઈફ છે વધી જાય છે અને તમે આ લઢણિયાને સ્ટોર કરી શકો છો। તો સ્ટોર કરવા માટે કોઈ પ્રિઝર્વેટિવની પણ જરૂર નથી અને સ્વાદમાં એનો જે નેચરલ સ્વાદ છે એમનેમ રહેશે। તો છે ને કેટલું આસાન બનાવવું અને ખરેખર આનો સ્વાદ એટલો સરસ આવે છે કે તમારે રોટલી કે રોટલા સાથે શાકની પણ જરૂર નહીં પડે, ખાલી આ લઢણિયું જ બસ થઈ પડે। તો 5 મિનિટ પછી ટમેટામાં રહેલું પાણી છે બળી ગયું છે। હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને લઢણિયાને નીચે ઉતારી લઈએ। હવે આપણે અહીં થોડું એ ઠંડુ થાય ત્યારબાદ અહીં અડધી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરવાનો છે। જો તમે વધારે પ્રમાણમાં બનાવતા હોય તો 1 મોટી ચમચી જેટલો ઉમેરવો અને એને મિક્સ કરી લેશું। તો આપણું આ એકદમ ચટાકેદાર અને તીખું તમતમતું લઢણિયું તૈયાર છે। અને તમે આ લઢણિયાને એરટાઇટ ડબ્બામાં સ્ટોર કરીને બહારગામ પણ લઈ જઈ શકો છો અને ઘરમાં તમે ફ્રીજ વગર પણ સ્ટોર કરી શકો છો। તો આશા રાખું કે કાઠિયાવાડની આ એકદમ જૂની વાનગી લઢણિયાની રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય।